ओ स्वामी प्रमुख स्वामी तारंहार छो स्वामी अंधाधार छो स्वामी सर्व सुख धाम छो स्वामी ओ स्वामी प्रबुद्ध स्वामी तारणहार छो स्वामी अनंत आधार छो स्वामी सर्व सुख धाम छो स्वामी।
અમારો ઘર છે તો સ્વામી સહજાનંદ સ્વામી મહારાજ ની જય. સહજાનંદ સ્વામી મહારાજ ની જય. ગુરુ ગોવિંદ દોનો ખડે કાકેલા ગોપાલ બલિહારી ગુરુ આપને ગોવિંદ દિયો સો સો ચંદા ઉગવે ને સૂરજ તપે હજાર અરે તિરો ચાંદણો હોત થકા ભી જગત મેં પ્રબુદ્ધ સ્વામી બિન ઘોર અંધકાર તમે કડિયા બડિયા છડિયા મહારાજ તારી લીલાયો અપરંપાર તમે કડિયા બડિયા છડિયા મહારાજ તારી લીલાયો કડિયા બડિયા છડિયા મહારાજ તારી લીલાયો અપરંપાર હે તારી લીલાયો અપરંપાર તારી લીલાયો અપરંપાર તમે કડિયા બડિયા છડિયા મહારાજ તારી લીલાયો અપરંપાર કડિયા બડિયા છડિયા મહારાજ તારી લીલાયો કર તુમ કર તુમ તારી કરામત કોઈ થી ના છડિયા મહારાજ તારી લીલાયો અપરંપાર મનનો કળ જુગ માજા મૂકે ત્યારે અખડ ડખડ બહુ થાય મનનો કળ જુગ માજા મૂકે ત્યારે અખડ ડખડ બહુ થાય હે મારા મનનો રે કળ જુગ માજા મૂકે મારા મનનો રે કળ જુગ માજા મૂકે ત્યારે હખડ ડખડ મું થાય ચારે જુગ થી તું તોરે જુદો હે ચારે જુગ થી તું તોરે જુદો તારી સન્મુખ
ચલાવે રે તમે કડિયા બળિયા છડિયા મહારાજ તારી લીલાયો પરમ પાર તમે કડિયા બળિયા છડિયા મહારાજ તારી લીલાયો પરમ પાર ના પથ નો હું તો પ્રવાસી ભૂલો પડું જ્યારે ભૂલકાના પથ નો હું તો પ્રવાસી ભૂલો પડું જ્યારે જગદીશ તું તો જીવને રે જાળવે જગદીશ તું તો કડિયા બળિયા છડિયા મહારાજ તારી લીલાયો પરમ પાર તમે કડિયા બળિયા છડિયા મહારાજ તારી લીલાયો પરમ પાર લાગો મેરો યાર ફકીરી મેં મન લાગો મેરો યાર ફકીરી મેં મન લાગો મેરો યાર ફકીરી મેં મન લાગો મેરો યાર ફકીરી મેં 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 મન લાગો મેરો લાગો મેરો મન લાગો મેરો યાર ફકીરી મેં મન લાગો મેરો યાર ફકીરી મેં જો સુખ પાવે હરિ ભજન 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 મેં સો સુખ નાહી અમીરી મેં સો સુખ નાહી અમીરી લાગો મેરો હે મન લાગો મેરો હે મન લાગો મેરો યાર ફકીરી મેં મન લાગો મેરો યાર ફકીરી મેં આજ અમારે દિવાળી છે રોજ રોજ હરી રહેજો ભૂતાવળ હૈયાની ભાગી શીતળતા શાંતિ દેજો અરભાગ્યાના ભેરૂડા થઈને અરભાગ્યાના ભેરૂડા થઈને ભીડ પડે ભેડા રહેજો ભલે મળ્યા ભક્તોના ભોદર અખંડ દર્શનિયા દેજો રે તમે અખંડ દર્શનિયા દેજો રે તમે અખંડ દર્શનિયા દેજો હે ઉમટ્યો છે મહેરા મન આજે સ્વામી હરિના દર્શન કાજ લટ કાળા છો કાળા સ્વામી ધન્ય ધન્ય દર્શન તારા રે એ ભેદ ધરીને આત્મીયતાનો હે ભેદ ધરીને આત્મીયતાનો જગ આખામાં ફરતા રે શ્રીજી યોગીના ગુણ લગાતા અવિરત વિચરણ કરતા રે ચિર અવિરત વિચરણ કરતા રે ચિર અવિરત વિચરણ કરતા રે લટક મટક તારી ચાલ ચટક મારા હૈયે ઉતરી પટક પટક હવે જીવન જાય હરખ હરખ મને ચટપટી લાગી ચટક ચટક
मूर्ति सुख लागे घटक घटक तारु हसबू लागे मरक मरक तारी आँखों में अमृत झड़क झड़क जोई नाचू हूँ तो थनक थनक जोई नाचू हूँ तो थनक थनक मेरा मन उमट्यो जोवाने लड़ी लड़ी लागे पाए तमोने काया अंग मरोड़ी ने धप्पा दी तरवी ते तो जो है धप्पा दी तरवी ते तो जो रख नजर दुख हरवाने भला मरा जो श्याम सोगा सरोवर छलकाया जिरे सुखना सरोवर छलकाया जिरे सुखना सरोवर छलकाया प्रगट मेरु समान आला जी तारा आला जी तारा आला जी तारा हाथ बखाणो के पति तारा पगड़ा बखाणो आला जी तारा हाथ बखाणो के पति तारा पगड़ा बखाणो आला जी तारा हाथ बखाणो के पति तारा सहजानंद स्वामी महाराज सहजानंद स्वामी महाराज नी जय શ્રી અક્ષર પુરુષોત્તમ મહારાજની જય ગુરુહરિ શાસ્ત્રીજી મહારાજની જય ગુરુહરિ યોગીજી મહારાજની જય ગુરુહરિ હરિપ્રસાદ સ્વામીજી મહારાજની જય પ્રગટ ગુરુહરિ પ્રબોધ જીવન સ્વામીજી મહારાજની જય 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 હરિપ્રબોધમ પરિવારની જય હરિપ્રબોધમ યુવા મહોત્સવની જય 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 ફર્સ્ટ જૂન અદ્ભુત મહામંગલકારી દિવસ ગુરુહરિ પ્રબોધ જીવન સ્વામીજીનો આજે 51મો પાર્ષદ દીક્ષા દિન છે. એ 51 વર્ષ એમના લાઈફનો વિચાર કરીએ તો એમનું લાઈફ ખૂબ અગાધ છે. ડૂબીએ આપણે તો હરેક પળે આપણને કંઈક ને કંઈક નવું શીખવા મળે. સ્ટુડન્ટ એમના લાઈફમાં ડૂબે તો સ્ટુડન્ટને મળે, કોઈ બિઝનેસમેનના લાઈફમાં ડૂબે તો બિઝનેસમેનને પણ મળે, કોઈ જોબ કરતો હોય કોઈ પણ પ્રોફેશનલ વ્યક્તિ હોય એના લાઈફમાં ડૂબે તો એને એની રીતનું મળે, કોઈ સાધક હોય તો એને પણ એની રીતનું બળ મળે, એવું એમનું લાઈફ છે. આપણે વિચાર કરીએ તો આપણા સ્ટુડન્ટ છીએ, દરેક સ્ટુડન્ટને એક પ્રશ્ન હોય કે મને કોન્સન્ટ્રેશન નથી રહેતું અને મને વાંચવાનું મન નથી લાગતું. ગુરુહરિ લાઈફમાં જો એના લાઈફમાં જો ડૂબીએ તો આપણા માટે બે વસ્તુ બહુ જ ઇઝીલી એમના લાઈફમાં દર્શન થાય. એક એમની સિન્સિયરિટી,
ગુરુ હરિને રાજી કરવા માટે એ જેટલા સિન્સિયર છે એમનું જો થોડું ઘણું આપણી એનામાં ચાંચ ડૂબે અને આપણે જો સિન્સિયર થઈએ આપણા કરિયર માટે કે આપણે પણ ગુરુ હરિને રાજી કરવા માટે જો થોડા ઘણા સિન્સિયર થઈએ તો 100% આપણને ગુરુ હરિનો રાજીપો મળે છે. એમની સિન્સિયરિટી કેવી? તો એ સવારની આરતી ક્યારે ન ચૂકે. આજે 51 જે વર્ષ છે એ 51 વર્ષ સિન્સિયરિટીના છે. 51 વર્ષ ક્યારે આરતી નથી ચૂક્યા, ક્યારે સેવા નથી મિસ કરી, ક્યારે ગુરુહરિમાં ડૂબવાનું કે તા કે એમની જે પરાવાણી છે એમાં ડૂબવાનું ક્યારે એ ચૂક્યા નથી. ક્યારે સભા નથી ચૂક્યા તો ક્યારે ધૂન નથી ચૂક્યા. એ એમની સિન્સિયરિટી છે. એમની સામે આપણે આપણી લાઈફનો વિચાર કરીએ કે આપણે કેટલા સિન્સિયરલી એફર્ટ્સથી આપણે આપણા કરિયર માટે હાર્ડવર્ક કર્યું હોય એ આપણને જ ખબર હોય. બીજું એક અદ્ભુત એમના લાઈફમાંથી શીખવા મળે તો એ ફોકસ્ડ, એમનું જે લાઈફ છે એકદમ ફોકસ્ડ છે. એ ક્યારેય ગુરુહરિને એક જ એમનું અનુસંધાન હોય કે કેમ કરીને ગુરુહરિ રાજી થાય એના માટે જ આપણને એટલે એ સૂત્ર આપી શકે કે બસ એક તું રાજી થા. જેમના જીવનમાં ગુરુહરિ સ્વામીશ્રી સિવાય કાંઈ ના હોય એ જ આવું સૂત્ર આપી શકે. આપણે પણ એવું જ આપણા ગોલ તરફ, આપણા કેરિયર તરફ જો ફોકસ થઈને મંડીએ તો 110% ભગવાન એમાં ભળે ભળે ને ભળે જ. ગુરુહરિ આપણને એમની રુચિ દર્શાવી હતી, બધાને આઈડિયા હશે જ. પ્રભુ સ્વામીજી એક વખત બોલ્યા હતા કે આપણું મંડળ સર્વોપરી મંડળ બનવું જોઈએ. પછી એમને આગળ બી વાત કરી હતી કે સર્વોપરી મંડળ કેવી રીતના બને. એમનો તો સંકલ્પ છે જ કે આપણા મંડળને સર્વોપરી બનાવવો છે. આપણે એમને સાથ આપવો પડે તો જ આપણે સર્વોપરી થઈ શકીએ. સર્વોપરી મીન્સ દરેક માવતરને ઈચ્છા હોય કે એનો દીકરો બ્રિલિયન્ટ બને, એનો દીકરો મજબૂત બને, સ્ટ્રોંગ બને, બધી જ રીતે એ પાવરધો બને, દરેક માવતરની ઈચ્છા હોય. ગુરુહરિએ પણ એમની ઈચ્છા દર્શાવી કે આપણે પણ સર્વોપરી બનવું છે. એમનો સંકલ્પ છે આપણે સાથ આપવો પડે તો 100% આપણે સર્વોપરી થઈએ જ. પણ એ સર્વોપરી થાય કેવી રીતે? ગુરુહરિએ તો એ પરાણી વાર જ્યારે ઉચ્ચારી ત્યારે આગળ જણાવ્યું હતું, પણ એમનો માર્ગ બી એ પોતે જ બતાવે છે કે કેવી રીતના સર્વોપરી બની શકાય. આપણે ખૂબ ખાટી ગયા છે કે આપણને જે પુરુષ સર્વોપરી બનાવવાના છે એના આશીર્વાદ પણ છે, એનું માર્ગદર્શન પણ છે. એટલે વિશેષ વાત નથી કરવી. વિડીયો ડિપાર્ટમેન્ટના મુક્તોને આપણે પ્રાર્થના કરીએ કે એ ગુરુહરિની એમના અનુપમ આશીર્વાદ એમની પરાવાણીમાં આપણને ડૂબાડે કે જેથી કરીને અમે પણ કેવી રીતના સર્વોપરી બની શકીએ અને ગુરુહરિને રાજી કરી શકીએ. તો આપણે પ્રાર્થના કરીએ વિડીયો ડિપાર્ટમેન્ટના મુક્તોને.
સ્વામીજીની વાતમાં એક વાત છે. વિશ્વાસ સ્વામી નથી ખબર કહેવા ને આપણને સમજાવશે. ઇન્દ્રિયોનો વિવેક શું આવે? ઇન્દ્રિયોનો વિવેક પ્રથમ 18. ઇન્દ્રિયોમાં કેટલી આવે? સેન્સીસ, 5 સેન્સીસ. ઇઝ ગુડ. કઈ કઈ? આંખ, કાન, નાક, જીભ અને સ્પર્શ ઇન્દ્રિય, એ 5 ઇન્દ્રિયો છે. એને પોઝિટિવ રાખીએ એ આપણા માટે આજ્ઞા છે. શું છે? એ આપણા માટે આજ્ઞા છે. આંખ કોની છે? સ્વામીજી ઘણી વખત કે આપણી માય આપીશ નહીં. આપણને આંખ આપણી માય આપી છે. મને ખબર ના હોય છોકરો આંખવાળો છે કે આંખ વગરનું. જન્મે ને પછી ખરો પડે. માને પણ છોકરું જન્મે પછી ખરો પડે કે એને આંખ છે કે નહીં. આંખ કોણ આપે છે? ભગવાન આપે છે. માં નથી આપતી. કાન કોણ આપે છે? ભગવાન આપે છે. જીભ કોણ આપે છે? ભગવાન આપે છે. હમણાં એક છોકરાનું ઉપર તાળવું જ નહીં, તાળવું જ નથી. ઓપરેશન કરાવીને તાળવું બેસાડશે. જો માં આપતી હોય તો એટલે ખોટ રાખે. માં જ આપતી હોય તો તાળવું બી આપી દે ને. ઘણા છોકરા જન્મે ત્યાંથી 10 નંબરના ચશ્મા હોય. હું ટીવી જોવા ગયો છે હવે જન્મે ત્યારે 10 નંબરના ચશ્મા જન્મે ત્યાંથી લઈને આવે છે. તો માં આપતી હોય તેવી આંખ આપે, સારી આપે. આંખ ભગવાન આપે છે, કાન ભગવાન આપે છે, જીભ ભગવાન આપે છે,
આંખ ના હોય અને ડૉક્ટર પાસે જઈએ તો મફત બેસાડી આપે આંખે નહીં. આંખ ડૉક્ટર મફત બેસાડી આપે કે ના બેસાડી આપે? ભગવાન પૈસા લે છે? ભગવાન આંખ આપે પૈસા લે છે? કોઈ આપ્યા આપણે ભગવાનને પૈસા આપ્યા? આટલી સરસ આંખ આપી છે તો લો 1,00,000 રૂપિયા. ડૉક્ટરને આપી દઈએ, એક આંખ બિહાડ્યું હોય તો 1,00,000 રૂપિયા કહેતો 1,00,000 રૂપિયા આપી દઈએ. આંખ ક્યાંથી? ભગવાને એટલી સરસ આંખ આપી, ભગવાને એટલા સરસના કાન આપ્યા, ભગવાને એટલી સરસની જીભ આપી. જીભ કેટલી જાતના સ્વાદ માણે છે. હજાર ઉપર જાતના ટેસ્ટ જીભ કરે છે. આપણે કંઈ જમતા હોઈએ, હાથ ચીકણો થાય, થાય ને ચીકણો, તેલવાળો થાય, ઘીવાળો થાય, એને સાબુથી ધોવો પડે ત્યારે ચીકાશ જાય. શાનાથી ધોવો પડે? જીભ ચીકણી થાય કોણે સાબુથી ધોઈશ? હે, થાય મોઢામાં નાખીએ જીભ ચીકણી ના થાય? સાબુના કોગળા કરીએ નહીં, કરજો શું થાય? સાબુના કોગળા કરી જોવાનો શું થાય. તબિયત ચીકણો થયો ધોવો પડે, સાબુ લગાડો, માટી લગાડો તો ચીકાશ થાય. જીભની ચીકાશ કરવા માટે કોઈ સાબુ કે માટી લગાડતા નથી. એ ભગવાનની દેન છે. કોની છે? ભગવાનની દેન છે. તો એ આંખ કાન ને જીભને પોઝિટિવ રાખવાની એની આજ્ઞા છે. આપણે રાજી કરવા માટે આપણો શબ્દ કયો છે? બસ એક, બસ એક, એનું લેસન ચાલે છે. રાજી કરવા માટેનું લેસન ચાલે છે. એકલો તો ગુરવો પડે ને સ્કૂલમાં જઈએ તો. આ સ્વધર્મ છે, સ્ટેપિંગ સ્ટોન છે. શું છે? પાયાની વાત. એકડો ના હોય ને પછી ગમે એટલા મીંડા કરીએ તો કોઈ કિંમત નથી. એકડો મસ્ટ. પછી ગમે એટલા મીંડા લગાડશો, એક મીંડો લગાડતો 10 ગણી કિંમત થાય, બે મીંડા લગાડતો 100 ગણી કિંમત થાય, 3 મીંડા લગાડતો 1,000 ગણી કિંમત થાય. જેટલા મીંડા ચડાવે 10-10 ગણું થાય. એકડો ના હોય તો એમ સ્વધર્મ એ એકડો છે. શું છે? ભગવાન સાથે સંબંધ બંધવાનો એકડો, એ નામ સ્વધર્મ, સ્ટેપિંગ સ્ટોન. એ મજબૂત જોઈએ. પાયાની ઈંટ મજબૂત જોઈએ તો આટલું મોટું બિલ્ડિંગ થાય, નહીં તો બિલ્ડિંગ પડી જાય. એમ આપણે બિલ્ડિંગ બાંધવા આવ્યા છે. એ બિલ્ડિંગ બાંધવા માટે સ્વધર્મ પહેલો જોઈએ. સ્વામીજીના જીવનમાં કેવો સ્વધર્મ હતો?
સ્વામીજી કોઈ બેન દીકરી સામે આંખથી આંખ મિલાવીને જોયું નથી. કોઈ બેન દીકરી સામે આંખથી આંખ મિલાવીને જોયું નથી. એકવાર સ્કૂલ ટીચરે એક દીકરીના ખભા પર હાથ માર્યો, હાથ મૂક્યો આમ. સ્વામીજી કહી દીધું, તમને અધિકાર નથી કે દીકરીના ખભા પર હાથ મૂકવાનો તમને અધિકાર નથી. કોને કહ્યું સ્વામીજીએ? સ્કૂલ ટીચરને કહી દીધું, એની પર મહોબત રાખી નહીં. તો આપણે એમના દીકરા છીએ તો આપણી પાસે કેટલી અપેક્ષા રાખે? ટીચર એમાં સ્વામીજીના દીકરા નહોતા, ટીચર સ્વામીજીના દીકરા નહોતા, આપણે તો એમના છીએ. તે એમને આપણી પાસે કેટલી અપેક્ષા છે? એમના થઈને જીવવું હોય, એમને રાજી કરવા હોય તો પહેલું લેસન આ સ્વધર્મયુક્ત જીવન. સ્વામીજીને 5 બહેનો હતી. એટલે 5 બહેનો હતી. સગી બહેનને પણ આંખથી આંખ મિલાવીને વાત નહીં કરી. સગી બહેન સાથે પણ આંખથી આંખ મિલાવીને વાત નહીં કરી. તો બીજાને ક્યાંથી જુએ? સ્વામીજી કે અમે શાંખ કરતા. એકવાર ટ્રેનમાં જતા હતા સ્વામીજી. ટ્રેનમાં તો સામસામે સીટો હોય. અહીંની ટ્રેનોમાં ખબર નહીં, ઇન્ડિયન ટ્રેનોમાં સામસામે સીટો હોય. સ્વામીજી બેઠેલા ને 4-5 દીકરીઓ આવી, એ સામેનો બાકડો ખાલી ત્યાં બેસી ગઈ. સ્વામીજીને મિત્ર બે જણા બેઠા હતા. નક્કી કર્યું કે આપણે શાંખ કરીએ. શાંખના વિચારમાં જે ચડી ગયા એના શરીરનું ડિસેક્શન કર્યું માનસિક રીતે, ચપાતી નહીં, માનસિક રીતે ડિસેક્શન કર્યું કે એના શરીરમાં છે શું. આપણે અહીં બેઠા છીએ, ઉપરથી સારું છે, વાગેલું લોહી નીકળે તો આપણું લોહી જોવાનું આપણને ગમે નહીં. આપણું લોહી જોવાનું આપણને ગમે. એમાં માંસનો લોચો બહાર આવી ગયો હોય તો, આપણા શરીરનો માંસનો લોચો બહાર આવી ગયો હોય આપણને ગમે ના ગમે? ઉપર જ સારું કવર છે, કોઈનું ધોરું છે ને કોઈનું કાળું છે. ઘણા રૂપાળા છોકરા છે, કારણ મારા જેવા કાળિયા હશે. દરેકનો માલ અંદર સરખો છે. અંદરનો માલ સરખો જ છે, કાંઈ ફેર નથી. તમારો માલ જુએ ને અંદર શું ભર્યો છે, એક અખતરો કરવાનો. નેપાળો એ નેપાળાની ગોળી લેવાની, 8-10 ખાઈ નાખવાની, પછી એક ડોલ રાખવાની. શું રાખવાની? ડોલ. જે કચરો નીકળે એ ડોલમાં ભેગો કરવાનો. પછી જોવાનું 15-20 ઝાડા થાય, તમે કોથરા જેવા થઈ જાઓ. કેવા થઈ જાઓ? તમારું રૂપ એ ડોલમાં જતું રહ્યું. શેમાં ગયું? તમારું રૂપ એ ડોલમાં જતું રહ્યું, તમે કોથરા જેવા થઈ જવાના. પૂછે, કોઈ પૂછે તમારું રૂપ ક્યાં ગયું, તો કે ડોલમાં છે જોયા. સમજ એવું શાંખ કરતા.
દીકરીઓ સામે બેઠેલી જે સાંખના વિચારમાં જતા રહ્યા, સીધી વોમિટ થઈ, સીધી વોમિટ થઈ. એટલે એ છે સ્વધર્મ. આપણે શાંખ નથી કરવો, પણ યોગ્ય જોવું છે. સ્વામીજી પોતે પોતાની પરાવણીમાં ઘણી વખત કહ્યું છે કે સ્વામીજીને પુરાસમાં 3 થિયેટર બનાવીને ઘેર હતા. કેલા હતા 3 થિયેટર. આપણે જો એક જ હોય ને તો બધા 100 જોઈએ, 6-9, 9-12 અને મેટીની 100 આવતો કંઈક સવારનો, એ બધી એકે બાકી ના રાખીએ. સ્વામીજીના 3 થિયેટર હતા, છતાં વર્ષમાં ખાલી 9 પિક્ચર જોયેલા. ના, 9 વર્ષમાં 9, 10 વર્ષમાં 9 પિક્ચર સ્વામીજી જોયેલા. વર્ષના કેટલા થયા? એક જ. એક વર્ષમાં એક જ પિક્ચર સ્વામીજી જોયેલું, એ પણ ધાર્મિક. એક વાર સ્વામીજીના બનેવીએ સ્વામીજીને કહ્યું કે બધા તમારા મિત્રો બધા પિક્ચર જોવા આવે છે, તું કેમ નહીં આવતો? કે સ્વામીજીએ શું કહ્યું? સાહેબ, કે તમને પિક્ચર લાવતા જ નથી આવડતા. કે શું કહ્યું? તમને પિક્ચર લાવતા જ નહીં આવડતા. તો કે કેવા લાવું? તો સ્વામીજી કહ્યું, કોઈ ભક્ત ના હોય, પ્રહલાદ છે, મીરા છે, તુકારામ છે, આ કોઈ ભક્ત ના હોય એ લાવો, તેમાંથી કંઈક મળે. કોઈ દેશ માટે મરી ફીટ્યો હોય એવા શૂરવીર યોદ્ધાના કોઈ લાવો, તો કંઈક જોવાનું મન થાય. કોઈ ધાર્મિક ફીચર સિરિયલ હોય, રામાયણ છે, મહાભારત છે, એવું કંઈક લાવો, તો જોવાનું મન થાય. પછી એવું પીછે આવે ત્યારે મને તમે કહેજો, તો હું આવીશ. કે સમજી કે પિક્ચરમાં જે એક્ટર્સ હોય એ કોઈ પવિત્ર જીવન જીવતા હોતા નથી. એનું ડાચું જોઈએ તો આપણામાં શું આવે? એકવાર તો સ્વામી ત્યાં સુધી કહેલું કે ધાર્મિક પિક્ચર, ત્યાં કે મહાભારત કે રામાયણ બહાર પડ્યું તો રામાયણના સીતાજી હોય કે મહાભારતના દ્રૌપદીજી હોય, પિક્ચરમાં જે એક્ટર્સ તરીકે જે કામ કરતા હોય એનું જીવન જોજો તમે. ખરેખર દ્રૌપદી જેવું જીવન છે કે સીતાજી જેવી પતિવ્રતાથી એ જીવન જીવે છે? નોટ એટ ઓલ. તો એનું મોઢું જોઈને આપણામાં કયા સંસ્કાર આવશે? એકવાર સ્વામીજી વાસણાની ધરતી પર હતા અને રામાયણનું એક પાત્ર સ્વામીજીને મળવા માટે વાસણા એ રીતે સ્વામીજીની સાથે સેવામાં હતું. બોમ્બે રે કોકીનો મિત્ર સ્વામીજી પાસે લાયા કે સ્વામીજીને કહ્યું કે સ્વામીજી આ રામાયણનું પાત્ર છે. પાત્ર આપણે જોઈએ રામાયણમાં તો આપણને આનંદ થઈ જાય કે રામચંદ્રજી વનવાસ રહ્યા ત્યાં સુધી પગમાં ચાખડીઓ પહેરી નથી, એ ભરતજી. એ સ્વામીજીને મળવાય જે પાત્ર, એને કહ્યું સ્વામીજી હું રોજ લઉં છું. કે શું કે? સ્વામીજી હું રોજ લઉં છું. હવે એનું મોઢું જોઈને આપણને શું ફાયદો થાય? એ પોતે ડ્રિંક્સ કરતો હોય એમાંથી આપણને શું મળે? કંઈ ના મળે.
એક વખત એક હરિભગત બાપા એ નાના ટાબોરી લઈને સ્વામીજી પાસે આવ્યા. છોકરાને કહે દાદાને દનવટ કર કે દાદાને દનવટ કર. પેલું ભાગી ગયું છોકરું. ફરી પકડી લાયા દાદાને દનવટ કર કે છોકરું ફરી ભાગી ગયું. સ્વામીજીએ બાપ દીકરાનો ખેલ જોયા કરે. પછી સ્વામીજીએ એ છોકરાના બાપને બોલાવીએ કે એમ નહીં કરે કે એમ તારા કહેવાથી એ દનવટ કરશે એટલે તું વાંકો વળ કે આઠા ગોજીને પાંચ દનવટ કર તો એ તારું જોઈન કરશે કે. પેલા એ સ્વામીજી કીધું એટલે હરિભગતે ઠાકોરજીને દનવટ ચાલુ કર્યા. સાહેબ પેલા પાંચ તું કર કે બે દનવટ કર્યા તો પાછળ ત્રીજા દનવટે પેલું ટાબોર્યું દનવટ કરતું હતું. સાહેબ કે જો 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 પેલું જો પાછળ જો કે શું કહ્યું સ્વામીજી તું પાછળ જો કે હવે તો છોકરું દનવટ કરતું હતું. કૂવામાં ના હોય તો અવાળામાં ક્યાંથી આવે. કૂવામાં ના હોય તો અવાળામાં આવે ક્યાંથી. એમ આપણામાં ના હોય આપણે બધા બેઠા છીએ ને આપણા તરફ સમાજની નજર છે. આપણું વર્તન એવું હોવું જોઈએ કે બીજાને ગુણ આવે અને સત્સંગ કરતો થઈ જાય. એટલે આપણે સ્વામીજીના દીકરા છીએ ને સ્વામીજીના દીકરાથી કરીને આપણું જીવન તદ્દન જુદું હોવું જોઈએ. આખા જીભ યોગ્ય જ આહાર કરે એ સ્વધર્મ સ્વામીજીના કામ. એટલે આપણે ખૂબ નસીબદાર છીએ આપણે સ્વામીજી એવું સરસ જીવન જીવ્યા છે પૂરા સમય હતા ત્યારે અને બાપાના યુગમાં આવ્યા ત્યારે પણ એક જ નજર હતી યોગી મહારાજના જીવન તરફ. એમ આપણે સ્વામીજીને રાજી કરવા હોય સ્વામીજીના દિલમાં સ્થાન લેવું હોય તો સ્વામીજીના જીવન તરફ નજર રાખવી છે. સ્વામીજી કેવું જીવન જીવ્યા બાપાના વખતે કેવું જીવન જીવ્યા. સ્વામીજી પડે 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 યુગમાં જ સ્વામીજીનું જતન કરતા. કોઈ બી સામાન્ય ભૂલ હોય તો સ્વામીજી યુગમાં જ બતાવે. સાંઈ કે યુગમાં આમ બહુ દયાળુ હતા. બધા કે યુગમાં જેવો પ્રેમ કોઈનો નહીં મા જેવા સાધુ કે પણ જે અંગત હતા એના માટે સ્વામીજી કહેતા હતા નિર્દય એક યોગી મહારાજ. કેવા નિર્દય? એ પોતાના અંગત હતા જેને પોતાના માનતા હતા એના માટે યોગીજી મહારાજ અધિકાર કરતા હતા. આપણે એવો સંબંધ કરવો છે કે સંત આપણને પોતાના માને. કોણ? સંત. સરસ્વામી જેવા સાધુ સાથે દોસ્તી હોય એ આપણને પોતાના માને. આપણી ભૂલ કાન પકડીને બતાવી શકે એમને પોતાના માને કહેવાય. આપણી ભૂલ કાન પકડીને બતાવી શકે એમને પોતાના માને. આપણે એવો સંબંધ કરવો છે. આપણી ભાવના છે તું રાજી થા. કઈ ભાવના છે? એને માટેનો આ લેસન્સ કે કોક એવા સારા મિત્ર આપણા જીવનમાં હોય આપણી ભૂલ થતી હોય તો આપણને બતાવે. એ બતાવે ને એ કે પ્રમાણે કરીએ તો આપણી યાત્રા હસતા રમતા ભગવાન તરફ ચાલે. ભગવાનના દિલમાં સ્થાન મળી જાય. આપણે ભગવાનના દિલમાં સ્થાન લેવું છે એની આગળ સરળ રહેવું છે. સરળતા એટલે કેવી? મહારાજ વખતમાં દાદા ખાચર હતા જેમને ઘેર મહારાજ ગઢડાની ધરતી પર રહ્યા. એકવાર
હજામત કરવા માટે વાણંદ દુકાન બેઠા છે. એ વખતે દુકાન નહોતી, પણ ઘેરે વાણંદ હજામત કરે એટલે ત્યાં જઈને બેસે એટલે હજામત કરી આપે પેલો. અને મારા જે દાદાને યાદ કર્યા કે દાદા ખાજર ક્યાં છે, કોઈને કહ્યું બોલાવી લાવો, દરબારમાં નહોતા, સેવિંગ કરવા માટે ગયા હતા. પેલો ભગત સોતો સોતો ગયો તો વાણની દુકાને હતા, જેને કહ્યું કે મહારાજ યાદ કરે છે. અડધું સેવિંગ થયેલું, અડધું બાકી હતું, અડધું થયું તો અડધું બાકી હતું. પેલા સેવકે જેને કહ્યું કે મહારાજ યાદ કરે છે, પેલા વાણ કે હમણાં બંધ કર કે હવે અડધું બાકી રાખીને સીધા મહારાજ પાસે. પેલો વાણ કે નહીં વાલા કે બે મિનિટમાં પતાવી દઉં છું કે, તો કે નહીં, પછી અડધી દાઢી બાકી રાખીને પહોંચ્યા મહારાજ પાસે. મહારાજે જોયું, મારે કે આવું શેવિંગ અડધું બાકી, પ્રભુ તમારી આજ્ઞા થઈ એટલે આવી ગયો, ક્યાં હતા, તો કે વાણંદને ત્યાં હજામત કરાવતો હતો. એમનામ આજ્ઞા પાડી કહેવાય. યોગીજી મહારાજ કહેતા શાસ્ત્રીમાં જોગી કહીને બોલાવે તો જમતો હતો કોળિયો મૂકી દઉં, અને લખતો હતો પેન મૂકી દઉં. એવી માનું જીવન, એવી જ સરળતા સ્વામીજી બાપા આગળ રાખી છે. આપણે એને રાજી કરવા છે, એના દિલમાં સ્થાન લેવું છે, તો આપણે ભગવદી સંતો આગળ બુદ્ધિ પરની સરળતાથી આપણે જીવવું છે. એવી કોઈ આજ્ઞા આપણને નહીં કરે, હા, કે દાઢી કરતાઓને બોલાવશે એવું નહીં કરે, પણ એ જે કંઈ આજ્ઞા કરે એને બુદ્ધિ બંધ કરીને આપણે પાળવાની. એટલી સરળતા હોય તો ભગવાન રાજી થાય. તો વિશેષ કોઈ વાત નથી કરવી, આપણે બધા જ રાજી કરવાની ભાવનાથી ભેગા થયા છીએ. તો આજના દિવસે એટલો સંકલ્પ કરીએ કે તમને જે ગમે છે એવા સ્વધર્મયુક્ત જીવન જીવવું છે, તમને ગમે છે બે સારા સાધુ સાથે જીવ બાંધીને જીવન જીવવું છે, તો એની સરળતા ભગવતી સાથે જીવ બાંધવાની રુચિ અને બીજું આજ્ઞામાં ટૂંક ટૂંક વર્તવાની રુચિ રાખી અને આપણી યાત્રા સ્વામીજી તરફ ચલાવતા રહીએ, એ ચલાવવા માટે ખૂબ ખૂબ બળબુદ્ધિની શક્તિ આપે, એ જ પ્રાર્થના સહજાનંદ સ્વામી મહારાજને. આપે પણ સહેલાઈથી એમને રાજી કરી શકીએ. ગુરુવારે કીધું કે આપણે યોગ્ય જોવું છે, આપણા જે સેન્સીસ છે એ પોઝિટિવ રાખવા છે. અઘરું પડે આપણને, વિદ્યાનગરમાં રહેતા હોઈએ એટલે ઘણું ડિફિકલ્ટ પડે. કોલેજ જઈએ, ઘરથી નીકળીને કોલેજ જતા સુધીમાં જ આપણે કેટલું યોગ્ય જોઈ શકતા હોઈશું એ તો ઠાકોરજીને આપણને જ ખબર છે. પણ એનું એક નાનકડું સોલ્યુશન પણ ગુરુવારે આપ્યું, કેવા અદ્ભુત ભગવદી પાત્રો આપણને આપ્યા છે, લીડર્સ આપ્યા છે, મિત્રો આપ્યા છે, એમની જોડે જો દોસ્તી રાખીએ તો એ આપણને કાન પકડીને પણ આપણી ભૂલ બતાવે. એવા જ આપણા સૌના મિત્ર આપણે એમને પ્રાર્થના કરીએ. ખૂબ જ સ્વામીજીને ગમતું અને ગુરુવારીને ગમતું પાત્ર છે. પોતે તો બહુ અદ્ભુત સ્ટડી કરી છે અને હાલમાં પોતે આઈઓટી ડિપાર્ટમેન્ટના હેડ છે. અને આપણા સૌના મિત્ર એવા ડૉક્ટર ચિરાગભાઈને આપણે પ્રાર્થના કરીએ કે આજના શુભ અને મંગલકારી દિવસ આપણને
માર્ગદર્શન આપો વધારે. સજાનંદ સ્વામી મહારાજની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ગુણાતીતાન સ્વામી મહારાજની જય, શાસ્ત્રીજી મહારાજની જય, યોગીજી મહારાજની જય, ગુરુ હરિ હરિપ્રસાદ સ્વામી મહારાજની જય જય જય, પ્રગટ ગુરુ હરિ પ્રબોધ સ્વામી મહારાજની જય જય જય, દાસના દાસ થવાની જય જય જય, હરિપ્રબોધમ પરિવારની જય જય જય, હરિપ્રબોધમ યુવા મહોત્સવની જય જય જય. થોડીક જ વારમાં આપણે સભાને વિરામ આપીશું, પણ પ્રભુ સ્વામીજીએ ગોષ્ઠી કરી, થોડીક એને રિવાઇઝ કરી લઈએ. આજનો દિવસ એકચ્યુઅલી આપણી માટે તો માગવાનો દિવસ છે. આપણા ફાધરની બર્થડે હોય તો તે દિવસે આપણને શું ફાયદો? ઘણા નહીં લખાવતો ગાડી પાછળ ડેડ્સ ગિફ્ટ, કશું બી આવે તો મધર્સ ગિફ્ટ. ફાધરની બર્થડે હોય ને આપણું રિઝલ્ટ ફેલ આવ્યું હોય તો આજે માફ. પડવાની હોય તો કાલે પડે, પણ આજે તો ના પડે, કે પપ્પાનું પપ્પાની બર્થડે છે. ફાધર એ આપણા માવતર છે. મધર ફાધર એ વ્યક્તિ છે કે જે આપણે આપણને લાઈફમાં આપણને ફિઝિકલી આપણી માટે નિસ્વાર્થ પ્રેમ આપીને આપણને સેટ કરવાનો ટ્રાય કરશે. અત્યારે આપણે જેટલા અહીંયા બેઠા છે બધાએ મધર ફાધરની કૃપાએ છે, રાઈટ? ફી કોણે ભરી? જન્મ્યા ત્યારથી કોઈ કમાય છે? અમે બી ભણ્યા તો કોણે ફી ભરી? મધર ફાધરે ભરી. તો મધર ફાધરના બર્થડેના દિવસે તો આપણને બધી જ છૂટ હોય, કેમ કે આપણે ગમે તેવા છે, પછી એ તો એના જ, એ તો એને ખબર છે ને. દીકરો ગમે તેટલો કચૂરો થાય, આપણે ગમે તેટલા ખોટા ધંધા કરીએ, પણ બાપ કે માં કોઈ દિવસ ક બાપ કે ક માં થાય? એ તો આપણે ગમે તેવા હોય તો આપણને બધી જ રીતે મહેનત કર્યા જ કરે, જ્યાં સુધી આપણે સુધરીએ નહીં કે આપણે જ્યાં સુધી સુખી ના થઈએ. એવું જ જેવા દેહના મા બાપ છે, પ્રભુ સ્વામી કીધું ને આપણને કે આંખ તો કોણે આપી છે, દેહના મા બાપ છે એમ આત્માના મા બાપ છે. દરેકની એક લિમિટેશન છે, દેહના મા બાપની એક લિમિટેશન છે. મને તાવ આવ્યો હોય તો મારા મધર ફાધર મારો તાવ લઈ શકે? ચાલો કહો, તમે લઈ લો, હું તો હોધું જ છું. દરેકની લિમિટેશન છે. આપણા ખાસ ફ્રેન્ડ છે, બધાના ફ્રેન્ડ હશે, બહુ સારા ફ્રેન્ડ બરાબર, પેલીની જય વીરુ કી દોસ્તી હોય છે ને, તમે હશે ને કોઈ ભાઈબંધ, વગર તો આપણને જિંદગી જીવવાની મજા જ ના આવે. હું પાછળથી બધાને જોયા કરું, હું પાછળ બેઠો એટલે 10 જણ તો એલર્ટ જ રહે, કેમકે આ સીડી પાછળ બેઠા છે. મારો એક જ આલોચ હોય કે તમે ટાઈમ મોબાઈલમાં બગાડ્યા વગર આ એક કલાકની સભા સાંભળી લો. મને એક શું કહો છો, તમે 12 પાસ તો હશે ને બધા, ચોરી કર્યા વગર બી હશે, સોરી 11 પાસ તો હશે ને, 10 પાસ તો હશે કે નહીં? લ ભાઈ, જેટલા સબ્જેક્ટ તમને ભણાયા 12મા સુધીના બધા જ અત્યારે કામમાં આવે તમને. કેટલો બધો ગુસ્સો આવે હે મને, મારું અમારે તો મેથ્સ 1, મેથ્સ 2 ને બાયોલોજી,
મેં કહું વહેલો જન્મ્યો ખોટો હું તો, થોડાક વર્ષ મોડો જન્મ્યો હોત તો ખાલી મેથ્સ આવત, મેથ્સ 1 2 ને બાયોલોજી ત્રણ ભેગું તો ના આવત, ફિઝિક્સ કેમિસ્ટ્રી તો ખરું તમને એમ કે બેન એવું તો ખરું જ પાછું બોનસ પેલા પાછા, અને આપણે તો આઇન્સ્ટાઈનના વંશજ. આજે મને એટલો બધો ગુસ્સો આવ્યો કે યાર આપણને શું જોઈને બાયોલોજી ભણાવતા હતા. અને એ સારું, મારે મને તો એટલો બી આનંદ છે કે બે વર્ષ ટાઈમે જન્મ્યો, બાકી બે વર્ષ વહેલો જન્મ્યો હોત તો બે દેડકા કાપતો હોત લેબમાં. આપણે ખબર ખુરશીઓ બેઠા એ લોકોને ખબર, એ લોકોને 12th ફ્રોગ ડિસેક્શન આવતું હતું, શું ભાઈ જમવાનું હોય ના ભાવે. આપણી પર કૃપા ઠાકોરજીને એ બચી ગયું. તો તહીં લેક્ચર ના ભર્યા તમે? તહીં લેક્ચર ભર્યા ને સાહેબ, પવિત્ર સંત હતા સાહેબ, તમે જે ભગવાનને માનો છો એ ભગવાનને માનતા સાધુ હતા. આપણે વૈષ્ણવ તો શું સાહેબ વૈષ્ણવ હતા? હવે ભણ્યા ને. અત્યારે કોર્સ ડિઝાઇન થાય છે 12th સ્ટેન્ડર્ડનો 11th સ્ટેન્ડર્ડનો, ક્યારેક NCERT થઈ જાય, ક્યારેક ચેન્જ થઈ જાય, તો તમે કમ્પ્લેન કરવા કેમ નહીં જતા? કહો જો ક્લાસમાં બેહીને મોબાઈલ મંતરતા હોય તો મને તો બાયો કોમમાં આવવાનું નહીં, હું જોઈને વાંચું સાંભળું. તે સાંભળે છે ને સાંભળે કે નહીં સાંભળે? કેમ કે આપણે એવું માનીએ છીએ કે આપણા વડીલો આપણી માટે જે વિચારે સારું જ હોય. કોણે તમારું નુકસાન કરવું છે? આપણને કોઈનું નુકસાન, આપણે કોઈનું નુકસાન કરવું છે? અહીંયા આગળ આ બેઠેલા પવિત્ર સંતો લાગે જ ધરતી પર એનું કોઈ દુશ્મન હશે? હું મારા ટોપિક પર જ આવું છું. તો 1 કલાક વિશ્વાસ રાખીને સાંભળીએ તો હિમોગ્લોબિન ઓછું થશે? કોઈનું થયું ભાઈ અત્યાર લગીને વજન ઘટ્યું કોઈનું? એસીમાં 1 કલાક પલાઠી વાઈને શાંતિથી સાંભળવાનું કોણ વજન ઘટ્યું કહે? ચાલો એક તો ઊભો થાય. કોણી ઇન્ડસ્ટ્રી ચાલે છે? તો એ સારું, યોગીજી મહારાજે તો કીધું 25,000 રૂપિયાનું નુકસાન કરીને બી 1 કલાકની સભા ભરવી, પણ આપણને એમાં વિશ્વાસ નહીં. પવિત્ર સંત કે એમાં વિશ્વાસ નહીં. ભૂરિયાઓ વિશ્વાસ કરે છે આપણે આ વેદ પર, શાસ્ત્ર પર, સંસ્કૃતિ પર, આપણને નહીં. ગુડ, આપણે આગળ વધીએ. મારો પોઈન્ટ જુદો છે. ધરતી પર આજે આપણે બધું સાંભળ્યું, રાઈટ? સ્વધર્મ એકડો છે અને આપણને સ્વધર્મ 1000 માઇલ દૂર છે. એમ સ્વધર્મ એકડો છે પ્રભુ સ્વામી બોલ્યા, અને આપણી જાત જોઈએ જોઈએ તો આપણને સ્વધર્મ 1000 માઇલ દૂર છે. સાચી વાત કે નહીં? કળિયુગમાં પ્રભુ સ્વામી કહેતા કે મૂવીઝ માટે કહેતા પ્રભુ સ્વામી કે ભાઈ થિયેટર હોવા છતાં બી સારું મૂવી જોવું. પ્રભુ સ્વામીને ખબર નહીં કે એમ તો બધું જ ખબર હોય, પણ લૌકિક લેવલ પર મૂવી તો કઈ હે, કયો જમાનો. અત્યારે તો સિરીઝ પછી શું આવે, કિલોગ્રામ, 500 ગ્રામ, ઇન્સ્ટાગ્રામ, કાજુ બદામ, કેટલું બધું. હવે પાછો બેઠો હતો એક બે દીકરાઓ, અંગૂઠાને તો કસરત કરે છે, એટલે ભાઈ ચાલ શરીરની નહીં. કેટલું તો એડિક્શન, હું કહું તમને વિકૃતા. આ કેમ આવું કહે છે પ્રભુ સ્વામી ખબર? સ્વામીજી તો 86-87ની ગોષ્ટીઓ સાંભળો તમે, એટલું બધું કહેતા હતા સ્વામીજી. સ્વામીજી એક વખત એવું બોલ્યા સ્વામી કે માના પેટમાં ડિસ્કો કરશે છોકરો, માના પેટમાં જ, સમજાય? એવું કડ્યું ગાવાનું કે પેલો પેટમાં જ ડિસ્કો કરશે, અને ખબર એ પડશે કે આ ડિસ્કો થઈ રહ્યો છે કે તો કેમ. સ્વામીજી, સ્વામીજીને આપણી જોડે વેર છે, દુશ્મન છે આપણા. આ સંત હરિપ્રસાદ સ્વામીજી પ્રભુ સ્વામી દુશ્મન છે. ભગવાન સ્વામિનારાયણે એક સૂત્ર કીધેલું, વતનામૃતમાં લખેલું, અમે અમારા ભક્તના પણ ભક્ત છે. ભગવાન સ્વામિનારાયણે કીધેલું, અમે અમારા ભક્તના પણ ભક્ત છે, એનો મિનિંગ શું? આપણે ગમે તેટલા ખોટા છીએ, ગમે તેટલી ભૂલો કરીએ, ગમે તેટલા દુર્ગુણ આપણામાં છે, પણ ભગવાનનો પ્રેમ કેવો છે એ વિચારવા જેવો છે. હું મારા ભક્તનો બી ભક્ત છું, જે મને માને છે ને હું એની ભક્તિ કરું. ભક્તિ કોની કરાય? તમે ભક્તિ કોની કરો છો? નીચેવાળા બેનપણીની કરતા હશે, ઉપરવાળા વાઈફની કરતા હશે, હે? ભક્તિ કોની કરાય? ભક્તિ ભગવાનની થાય, અને ભક્તિ એટલે એની સેવા, મન કર્મ વચનની સેવા. ભગવાન એવું બોલે છે, ભગવાન સ્વામિનારાયણ, કે હું મારા ભક્તનો બી ભક્ત છું. એ આપણી ભક્તિ કરે છે, એ આપણી સેવામાં લાગ્યા છે, એનો પ્રેમ આપણી માટે છે. એનું એ જ સૂત્ર, એના એ જ ભગવાન સ્વામિનારાયણ આ વખતે હરિપ્રસાદ સ્વામી સ્વરૂપે શું બોલ્યા? યુવકો મારી પૂજા છે,
એક્ઝેક્ટ સેમ લીટી થઈ ગઈ ને, લીટીને કમ્પેર કરો. હું મારા ભક્તનો ભક્ત છું અને આ શું કહે છે? યુવકો મારી પૂજા છે. પૂજા કોની કરાય? પૂજા કોની કરાય કહો? ચાલો, પૂજામાં કોઈ દેવા? આપણે આપણી ગર્લફ્રેન્ડનો મૂકો ને ફોટો. કદાચ આપણે તો બધા બહુ સરસ, ઠાકોરજીની કૃપાથી સારું છે આપણું લાઈફ, એમનું પ્રોટેક્શન છે એટલે સારું છે. પણ પૂજા કોની થાય? પૂજા ભગવાનની થાય. હરિપ્રસાદ સ્વામી ખાલી સૂત્ર આપ્યું, મને કહો, હરિપ્રસાદ સ્વામી ખાલી સૂત્ર આપ્યું? આજે સમય નથી, પણ ક્યારેક આનંદ સ્વામી સાથે, ગુરુપ્રસાદ સ્વામી સાથે, સંતો સાથે કે લીડરો સાથે બેસજો. સ્વામીજી એક એક વ્યક્તિની કેટલી ભક્તિ કરી છે ખબર પડી જશે, બધાની, ઇવન ટુ મારી પોતાની બી. હરિપ્રસાદ સ્વામીએ અમારી ભક્તિ કરી છે, આપણે એમની શું સેવા કરી લેવાના? એક એક યુવકની ભક્તિ હરિપ્રસાદ સ્વામીએ કરેલી છે, કારણ કે એ જ ભગવાન સ્વામિનારાયણ, એનું સૂત્ર જ હતું, હું તો મારા ભક્તનો ભક્ત છું, એટલે એ જ બોલી શકે ને, એ જ વર્તી શકે, એની જ તાકાત આપણાથી ના થાય, એની જ સુપ્રીમસી, એનું જ કરુણા ને એની જ પ્રેમ, એ જ કરી શકે આપણાથી, કોઈ માણસ જાતિથી ના થાય, અવતારવાદથી ના થાય, ભગવાન જ કરી શકે આવું. પુરુષોત્તમ નારાયણની જ કેપેસિટી કે યુવકોને પોતાનો ભગવાન માનવાને કોણ કરી શકે? ચાલો, તો ભક્તિ કરે છે એનો બેનિફિટ આપણને શું? આજે સ્વધર્મની વાત પ્રભુ સ્વામી કરી કરીને એનું એક એક જ પ્રસંગ કહીને મારી સેવા પૂરી કરીશ. પ્રભુ સ્વામીજીને હરિપ્રસાદ સ્વામી એવું કહે છે કે એમને સ્વધર્મ બહુ ગમે છે, અતિશય ગમે છે. કેમ? આપણને બચાવવા માટે. આપણે તકલીફમાં પડીએ છીએ જો સ્વધર્મ નહીં પકડ્યો તો, બહુ ભારે તકલીફમાં. હું તમને એક્ઝામ્પલ આપું, આ અત્યારની વિકૃતાય, વિકૃત માઇન્ડ, કેવું વિકૃત. મેં હમણાં 6-1 મહિના પહેલાં સાંભળ્યું એટલે મને એવું થયું કે હું જોઈને મેં વાંચ્યું આવું બધું તૃત્યમ. એક બેન, એને એની કંકોત્રી છપાઈ પોતાની મેરેજની, હા કે કંકોત્રી છપાઈ પોતાની મેરેજની, અને બધાને મોકલ્યું અને વેચીને બોલાયા બધાને, એટલે લગ્ન કર્યું, સમજ્યા કે નહીં? અમે કોણ? સેલ્ફ મેરેજ, અમે પોતે જ. બેને પોતાની જાતે જ જોડે જ મેરેજ કર્યું, બોલો, અરીસો મૂકીને. ખરેખર આ એકદમ રિયલ ફેક્ટ. મગજ આપ્યું છે કે પછી કિડની ઉપર આવી ગઈ, વોટ ઇઝ ધીસ? વિચારને તો આમાં એટલે આવું હોય. અને ટ્રેન્ડ પાછો, અને લોકોએ ઉજવ્યું, હવે પબ્લિક તો જમવા જાય હતી, એને ખબર પડી જોઈએ ને કે તું એમને બી બોલે એમ જ જમવા આવે. સેલ્ફ મેરેજ અને ટ્રેન્ડ થયો પાછો આ. ચાલો સરસ હશે, આપણે તો હું જ નહીં લેતી આ બધી. જાતે પોતા જોડે પૈણ્યા, નો પ્રોબ્લેમ. 24 કલાક પછી ફરી ઇન્વિટેશન કાઢશે ને ડિવોર્સ. કોણ જોડે? પોતા જોડે. તને ના સમજાય બેટા, નાનો છે એને ખબર ના. વિકૃતાઈનું કોઈક લિમિટ છે કે નહીં સમજાવો. આઈન્સ્ટાઈને કીધેલું કે મગજની સ્ટુપિડિટીનું કોઈ પાર જ નહીં, ઇન્ફાઇનાઇટ છે. કદાચ યુનિવર્સ ફાઇનાઇટ હશે, પણ આ વિકૃતાઈ ઇન્ફાઇનાઇટ છે. એ એનાથી બચાવવા માગે છે, એનાથી રક્ષા કરે છે. આ બેબી સ્ટેપ્સથી આપણને શીખવાડે કે બેટા આટલું આટલું પકડી રાખજો, આગળ ચાલીને આવા વિકૃત થઈ જશો. નહીં થયા કહો, ચાલો મને સમજાવો જોઈએ. નહીં થયા, આંખ મીચો એટલે ખબર પડી જશે આપણે કેટલા વિકૃત છીએ. એક રૂમમાં એકાંતમાં આંખ મીચીને 1/2 કલાક બેસો અને જો આપણે કેટલા વિકૃત છે. આપણે બધાએ, હું અહીંયા છું, નીચે બધા હરખા જ છે. એમાંથી રક્ષા કરે કોણ? તો જેને એવું કીધું ને કે હું, યુવકો મારી પૂજા છે, એ રક્ષા કરવા આવ્યા છે ધરતી પર, એટલે બેનિફિટમાં છે. એટલે આ વસ્તુ શક્ય છે, બાકી શક્ય નથી. આ કળિયુગમાં સ્વધર્મ અશક્ય છે, એમને જે લેવલનો ગમે અશક્ય છે. પણ એ લાયા છે ધરતી પર આપણને, એ આયા છે જોડે જ આપણી જો રહેવા માટે. એક મહાભારતનો એક્ઝામ્પલ છે, ગુણાત્યાન સ્વામીની વાત છે. પૂર્વે તો મુમુક્ષુ ભગવાનને શોધતા હતા, ખોરતા હતા, અને હવે ભગવાન મુમુક્ષુઓને ખોરે છે. કેટલા બધા ઋષિ મુનિઓ રાફડા થઈ ગયા, એના પર તો આયુર્વેદના શાસ્ત્ર ભણ્યા છે. એ કેમ તપસ્યા કરતા હતા? ભગવાનને શોધવા માટે. અને જ્યારે ભગવાન સામેથી આવ્યા રહેવા માટે જોડે, આપણને સુધારવા માટે, તો હવે ભગવાન આપણને શોધે છે. કેમ? શોધવા પડે છે, કેમ કે આપણે મા બેટા નાહી જઈએ છે, શોધવા કેમ પડે? સમજાવજો, આપણે હાથમાં જ નહીં આવતા. આપણે એટલા બધા બુદ્ધિથી ભગવાનની સામે ફાઇટ મારીએ છીએ કે આપણેથી દૂર ભાગીએ છીએ. એવું ભગવાને જાતે જ લખવું પડ્યું, કૃષ્ણ પરમાત્મા છે.
મને મહાભારત બહુ ગમે, કેમકે એમાંથી શીખવા બહુ મળે. અર્જુનની કેપેસિટી કેટલી, સામે બધા પાસે અવોર્ડ હતા સમજ્યા, સર્ટિફિકેટવાળા બધાએ, હા બધાએ સર્ટિફાઈડ આઈઆઈટી પાસ આવું. હવે એકને કહો તો કે એ તો કવચ કુંડળ એને હલાવો મરે જ નહીં, કવચ કુંડળ પહેરીને આવેલો એ મારી જ નાખો તમે, તો શું કરવાનું, પૂજા તો શું કરે. બીજાને ખાલી પેલું તીર પકડી રાખે, તીરને આને શું કહેવાય, બો કામઠું. દ્રોણાચાર્યને એવું હતું ભાઈ, દ્રોણાચાર્ય ખાલી કામઠું પકડી રાખે એટલે એને કોઈ મારી જ ના શકે. અમે તીર ચલાવવાનું જ નહીં, કાંઈ લઈને બેસી રહેવાનું, આપણે લેપટોપ લઈને પકડીને બેસી, આ મોબાઈલ લઈને બેસી રહેવાનું, એવું આવા દે ભાઈ. કેટલું તો સર્ટિફાઈડ માણસ એવા બધા જ હતા, એક એક એવા, કોઈ કાચો નહીં. ભીષ્મ એની ઈચ્છા થાય તમારે એ કેવું લ્યા લેવાય. અને આપણા બધા પાંચે પાંચ બીજા માંડ માંડ પાસ, કોઈ સર્ટિફિકેશન નહીં, કોઈની પાસે કોઈ વરદાન જ નહીં. એમાં અર્જુન તો પોસિબલ તો એમ નહોતું. આપણે બી એવું જ છે ભાઈ, કોઈ સ્ત્રી મા દીકરી બેન તરફ જોવાનું નહીં, તો કે મૂવી જોવાનું નહીં, ફ્રી જીઓ છે કેથી મૂવી જોવાનું નહીં, સમજાવો મને. અર્જુન જીત્યા કે ના જીત્યા? તો મારો પ્રશ્ન એ છે કે ભાઈ અર્જુનને પાંચ જણને બધું ખેલ કરવા, એને કહેતો કૃષ્ણ પરમાત્માએ જાતે જ વાઇન્ડ અપ કરી નાખ્યો હતો, પહેલાં પાંચને ઊભા કરવાના ને સમજાવવાના, તું આમે માર જવા દે, તું જે દિશામાં મારી દે સાચું જ જવાનું, એવું કરવાની જગ્યા કઈ જરૂર હતી. કૃષ્ણ એક પેલો ચક્ર ફેર્યું હોત એટલે અમે કોમ્પિટિશન પૂરું થઈ ગયું હોત, પાંચ જન્મ ફત જીતી જાત. એ હતા એ પેલું ઘોડો ચલાવવા બેઠા, એમને પતાવી દેવું જોઈએ ને, એ તો સંપૂર્ણ જ છે, એમને જરૂર નથી જ, એ સંપૂર્ણ છે. જરૂર આપણે છે. કૃષ્ણ ધરતી પર હતા ને તેને ઓળખનાર કેટલા જન, જેને એક આંગળી પર પહાડ ઉચક્યો હોય, સમજાવો મને, ઉચક્યો તો બરાબર, તમે તો દૂર અડધું ખબર ના હોય. આપણે ધોની કોહલી ને ત્રીજો કોણ છે હમણાં, સલમાન ખાન, એમાંથી બહાર આવીએ નહીં. જેને એક આંગળીમાં પહાડ ઉચક્યો, જેને નાની ઉંમરમાં મોટા મોટા કંસની એવા લોકોને પાડી દીધા, બે વખત વિરાટ સ્વરૂપ બતાવ્યું, તો ભાઈ દુર્યોધને મગજ ચલા અને અમે પડાય, ખાલી 8 ફૂટનો વ્યક્તિ આજે તો આપણે હોમે ના પડીએ, તો મગજ કઈ ગયેલું એનું. એ વિકૃતાઈ જે અત્યારે આપણે બી લગાવીએ છીએ, પવિત્ર સંત સામે બેઠા છે, પવિત્ર સંત મળવા આવ્યા છે, પવિત્ર સંત આશીર્વાદ આપવા અહીંયા આગળ રહેવા આવી ગયા છે, પણ આપણી વિકૃતાઈ જાય છે, આપણે દૂર ભાગે. એટલે ભગવાને લખવું પડ્યું કે આજે ભગવાન ખોરે છે. અને બીજી એક મસ્ત વાત સ્વામીની વાતોમાં છે, બહુ મસ્ત વાત છે, જેમ કામી સ્ત્રી તરફ જોયા કરે છે તેમ ભગવાન તો જીવ સામે જોઈ રહ્યા છે, મને કોઈ સંભાળે છે? પણ જીવ એવો અવળો છે કે બીજા પદાર્થ સામે જોવે પણ ભગવાન સામે જોવે નહીં. એક એક શબ્દ કેટલો બધો ક્રોનિક લખ્યો, ભગવાન જાતે જ લખે, ભગવાન કન્ટિન્યુઅસલી રાહ જોઈને બેઠા છે. આપણે શું છે, આ જો સંતો જોડે ફ્રી અવેલેબલ, હરિપ્રસાદ સ્વામીજી પ્રબોધ સ્વામીજી આપણી સાથે જ, મનુષ્ય દેહ ભગવાન આપણી જોડે જ. એક જણ મન કે યાર મનુષ્ય દેહ ભગવાન હોય તો મેં કહું કૃષ્ણ પરમાત્મા અંદરથી હતા, મનુષ્ય દેહ ના આવ્યા તાઈ જો રહેવા માટે, રામ ભગવાન અંદર હતા રહેવા ના આવ્યા આપણી જોડે. યુગે યુગે ભગવાન મનુષ્ય દેહ ધરતી પર આવે છે, આવે છે, પણ આપણી મગજની વિકૃતા એવી છે આપણે એમની પાસે જવું નથી. આ જે પ્રબોધ સ્વામી ગોષ્ઠી કરી આપણે બધાએ જોઈ, બધાને દેશ પરદેશ બધાએ જોઈ, જે ફોલો કરશે, જે વિશ્વાસ રાખશે એ જીતી જશે, જે એમાં બી વિકૃતાએ રાખશે એ દુઃખી થશે. સિમ્પલ ગેમ છે, ફોલો કરવું ટફ છે, એ વાત 100% સાચી. હવે મારો પ્રસંગ, એલેક્ઝાન્ડર ધ ગ્રેટ રોજ એક દેશ જીતીને એના વાઈફને આપતો હતો, કેવી મોટી ગિફ્ટ આપણાથી અપાય. છેલ્લે એની વાઈફ એના સેનાપતિ જો નહીં ગઈ, બોલો સરસ ખરેખર. એટલે પ્રભુ સ્વામીએ કીધું, આપણે કોણા દીકરા છે, ધરતી પર આપણું કોણ, આપણો તાવ કોણ લઈ શકશે, ખાલી તાવ કોઈ આપણો લઈ બતાવશે? ડૉક્ટર દવા આપી શકશે એ બી, હવે તો કોવિડ બેચ છે સમજો, આગળ શું થશે સમજી ગયા ને, એ આશીર્વાદ આપશે તો તાવ જશે. મારા તો અનંત પ્રસંગ, મારા નહીં હજારો જણના પ્રસંગો છે, હજારો જણના,
આપણું પ્રારબ્ધ એમને માથે લીધું. હરિપ્રસાદ સ્વામી પ્રભુ સ્વામી તારે લેરથી ફરીએ છે, તારે સારું ભણ્યા ક્યાં, ત્યારે બુદ્ધિની વિકૃતતા ઓછી રહી અને પવિત્રતા આવી. ફાયદો કઈ છે? એનો પ્રેમ બી એટલો જ ભેગો છે, એ કડક છે. સ્વધર્મ એમને ગમે છે 100% વાત છે, આપણે બી એવા જ થવું છે એ બી પાકી વાત છે, પણ એ એટલો બધો પ્રેમ લઈને ધરતી પર આવ્યા છે ને કે આપણે ક્યારે સ્વધર્મયુક્ત જીવન જીવતા થઈ જઈશું એ આપણને ખબર નહીં પડે, ખાલી એને પ્રેમમાં ડૂબવાનું છે. હું તમને એક એક્ઝામ્પલ આપું. જે પ્રબોધ સ્વામી અત્યારે આવી ગોષ્ટી કરતા હોય, એ જ પ્રબોધ સ્વામીને એક દીકરો મળવા ગયો, આપણાનો જ અહીંયા છે જ એ દીકરો, હું બહારનો એક્ઝામ્પલ આપતો જ નથી, તમે મળવું હોય તો મન મળી લેવાનું, હું તમને મળાવી દઈશ, નામ નહીં કહેવાનું. અહીંયાનો જ દીકરો એ પ્રબોધ સ્વામીને પૂછવા ગયો, પ્રબોધ સ્વામી એક્ઝામ નજીક છે, એક બે મહિનો વાર છે અને મેં વાંચ્યું નહીં, તો જ પૂછવા જાય ને, વાંચ્યું હોય તો વટમાં ફરે, નજીક બી ના આવે. મેં વાંચ્યું નહીં, ઓકે અહીં સુધી તો બરાબર. પ્રબોધ સ્વામી શું પૂછે ખબર? હું ચોરી કરું? પૂછવા માટે બી પરફેક્ટ જગ્યા હોતી એ એની ખાનદાની, એ છોકરાનું ગુણ, પરફેક્ટ જગ્યા પર પૂછવા ગયો એનો ગુણ. મા પાસે જવું જોઈએ, કોની પાસે જવાય? મા જેવો સાધુ છે, ભગવાન માને બાપના સ્વરૂપે આવી ગયા ધરતી પર, હવે બીજું કંઈ ભાગવું છે આપણે, કેમ હંતાવું છે? પ્રભુ સ્વામીને શું કીધું ખબર? બેટા આપણે ચોરી નહીં કરવી. તો કે મારાથી ચોરી વગર પાસ જ નહીં થવાય. પ્રભુ સ્વામી એક કે બે જ મહિના બાકી, એ દીકરાને ફરી પૂછી લઈશું. પ્રભુ સ્વામીને એવું કીધું, બેટા એક કામ કરીશ, એક સારો તને ભણાવનારો દીકરો, એમના તે કાર્યકર્તાને કીધું, એ તને શોધી આપશે, ખાલી પેલો ભણાવે એટલું તારે ભણવાનું, એને તારે ના નહીં પાડવાનું, એ જેટલું તને શીખવાડ્યું તું શીખ્યા કર, જેટલો ટાઈમ છે એટલા ટાઈમમાં તું આટલું કર, આગલું શું કર્યું કેમ ના વાંચ્યું કશું જ નહીં, હવે જેટલો ટાઈમ છે એટલા ટાઈમમાં તું આટલું કર ખાલી. પેલા કીધું પાક્કું. એને ચોરી કર નહીં નક્કી કરી નાખ્યું, પ્રભુ સ્વામી કીધું એટલે માની લીધું, વિશ્વાસ મૂક્યો, અને પેલા એ ભણાયું ભણાયું ને હવે એક બે મહિના તો હું ભણાયું હોય, એનું રિઝલ્ટ 8.5 અપ, 8 above 80% ઉપર રિઝલ્ટ આવ્યું. જે પોતે કે ચોરી કરવી પડશે નહીં તો પાસ નહીં થયો, વિધાઉટ ચોરી. તે પહેલી વખત એને મને કહ્યું કે મારી મા સરસ છે, મારા આત્માની મધર જે ભગવાને મને આપી છે, આ સાધુ બહુ સરસ છે, પવિત્ર છે, આનામાં બધા જ છે. પછી ચાલો સરસ, પ્રબોધ સ્વામીના લેવલ પર જોજો. પ્રબોધ સ્વામી એને કીધું, બેટા ચિંતા ન કરે. એવું નહીં ખાલી એવું કહીને પ્રબોધ સ્વામી એટલીસ્ટ એ દીકરાના ઘરે બી કેટલી વખત ગયા હશે, એ દીકરાને હું માનું તો અહીંથી 500 વધારે વખત કંઈક ને કંઈક રીતે દર્શન આપ્યા છે, મોર દેન 500, વન સ્ટુડન્ટ. પછી શું થયું? આટલું તો એને ખબર પડી, પછી ફરી એક્ઝામ આવી, ફરી ભાઈ ગયા. શું કહેવા ખબર? પ્રભુ સ્વામી એક્ઝામ આવી છે, 15-20 જ દિવસ છે, ચોરી કરું ચોરી કરું ના બોલ્યો, પણ ઇન્ટેન્શન કેવો હતો? પ્રભુ સ્વામી કશું વાંચ્યું નહીં, શું કરું તો શું કરાય? પ્રભુ સ્વામી કશું વાંચ્યું નહીં, શું કરાય? હવે આપણને કોઈક પૂછે તો આપણે શું જવાબ આપે, એના પપ્પાને પૂછે શું જવાબ આપે, શું કરાય? તો બે પડે, આ કરાય બેટા, બીજું શું કરાય? તો અત્યારે લખીને વાંચ્યું પણ દાદા શું કરી લેવાનું? હું બીજી વાત કહું, સિચ્યુએશન કહું છું. હવે એ કયા ટાઈમે પૂછવા ગયો પ્રભુ સ્વામી ખબર? પહેલાં તો આવું કર્યું જ છે ભગતે, ફરી પૂછવા ગયો છે. કયા ટાઈમે પૂછવા ગયો છે હું તમને જણાવું. એવા ટાઈમે પૂછવા ગયો જ્યારે હરિપ્રસાદ સ્વામીએ દેહલીલા સંકેલી, હરિપ્રસાદ સ્વામીનો પાર્થિવ દેહ ત્યાં હતો જ પ્રાર્થના હોલમાં. પ્રબોધ સ્વામી ત્યાં આગળ લોકોના આંસુ લૂછવા માટે બેઠા હતા, પોતે બી અંતરમાં બરાબર એક ખાલીપો કોણે ના હોય, પ્રાણાધાર પુરુષ. એવા ટાઈમે લાઈનમાં દર્શન કરવા ગયો છે સ્વામીજીના, છેલ્લા દર્શન, પ્રબોધ સ્વામી સેવામાં છે ત્યાં. એવા ટાઈમે એ જઈને પ્રબોધ સ્વામીને પૂછે, મને ખબર છે કે ખોટો ટાઈમ છે, પણ છતાંય મારે એક પ્રશ્ન છે. હવે વિચારને પામવા, આવા ટાઈમે આપણા ઘરે કોઈક ધામમાં ગયું હોય મધર કે ફાધર, અને આપણને કોઈક સેકન્ડ ટાઈમ આવો પ્રશ્ન, આપણે શું આપે એને જવાબમાં? હું આલી હું જવાબ આપે. પ્રસંગ એની માટે નથી, પ્રસંગ મારી માટે છે. હરિપ્રસાદ સ્વામી બોલી લાગે, 1 crore ભૂલ કરીને બી ભગવાન પાસે માફી માગવા આવો પવિત્ર સંત પાસે, એ 1 crore ભૂલ માફ કરવા તૈયાર છે, પણ સુધરવાની સુરુચિ જોઈએ. આપણને કોણ મળ્યું છે એ વિચારને પામવાનું છે. એક જ પ્રસંગમાં આપણું કામ પતી જશે. કોણ મળ્યું છે, એનો પ્રેમ કેટલો બધો અનહદ, ગાઢો પ્રેમ આપણી માટે. કોણ બોલે ધરતી પર, એક તો હોદી લાવો કે જે બોલે યુવકો મારી પૂજા છે,
નારાયણ સિવાય બોલનાર જન્મ્યો જ નહીં ધરતી પર. એ જ બોલીએ કે તમારી હું ભક્તિ કરું છું, પોતાના શિષ્યને એ ભક્તિ કરે કોણ? ધરતી પર જન્મ્યો જ. અને યુવાન, યુવાનની તો કોઈ દિશા જ ના હોય. યુવાન એટલે હજાર ભૂલ કરીને જ જન્મ્યો હોય, ભૂલો જ કરે રોજ, એનું નામ યુવાન. યુવાનનું બીજું શું? સ્વધર્મ જ યુવાનનું ભૂલો કરવાની, અને બાપનો સ્વધર્મ માફ જ કર્યા કરવાનો. એ ભગવાન બોલીએ કે કોણ બોલે બીજું? એ પ્રભો સ્વયંને કીધું, બેટા ચિંતા ના કરીશ, ચાલ આપણે બેસીએ. એ ટાઈમે પ્રભો સ્વયંને 45 મિનિટ આપી. કેટલી મિનિટ? 45 મિનિટ્સ. એટલો બધો એને રાજી કર્યો, પ્રેમ આપ્યો. ખબર નહીં પડવા દીધી કે તું કયા સિચ્યુએશનમાં મને પૂછવા આવ્યો છે, એવું એને ખબર બી ના પડે. એ જાતે જ પછી એને મને પ્રસંગ કીધો કે યાર હું આવા ટાઈમે પૂછવા ગયેલો, કેવું હશે પ્રેમ. સાધુનો દિલ જો સ્વામીજી, એ સાધુ આપણી જો રહેવા આવે છે, જે સાધુને સવારના પહોરમાં હળા થઈને વાગે એરપોર્ટ પર 2000 જણ એરપોર્ટ પર નીચે પલાઠીવાળીને બેહવા જાય છે, ખાલી દૂરથી દર્શન કરવા, આવી LED સ્ક્રીન ના હોય, ખાલી દૂરથી દર્શન કરવા. આનંદ સ્વયં અમને એક વખત કહેતા કે તમે લોકો મુંબઈ જાઓ, તમને ખબર પડે કે આ કેટલા મોંઘા સાધુ છે ને આપણને કેટલા સસ્તા મળ્યા છે. આનંદ સ્વામી બહુ અમને સમજાયું. એટલે આનંદ સ્વામીને ગુરુ જોઈએ. ગુરુપ્રસાદ સ્વામી આનંદ સાગર સ્વામી સમજાવશે કે કેટલું મોંઘી વસ્તુ આપણને મફતના ભાવે મળી છે, આપણી કિંમત થાય. આપણે મૂર્ખા ના બનીએ, આપણે બાળક બુદ્ધિમાં આટલી સારી વસ્તુ ખોઈ ના દઈએ. એટલે આનંદ સ્વામીને, ગુરુપ્રસાદ સ્વામીને એટલી જ ઇમ્પોર્ટન્ટ જરૂર છે. ગુરુ ગોવિંદોનું ખડે આ સૂત્ર આપણી માટે છે, આપણી સંસ્કૃતિનું સૂત્ર છે. આપણે ભલે રીલોન બધું ફોરેનનું જોતા, આપણી સંસ્કૃતિ રીચ છે. તો પ્રવાસો એ જગ્યાએ એને 45 મિનિટ સમજાવ્યો કે બેટા આપણે ચોરી તો નહીં જ કરવાની, આપણે મહેનત કરવાની. હવે એ ટાઈમને આજે કેટલા ટાઈમ થયો? 2 વર્ષ થવાયા ને. તો એ 2 વર્ષ, એ પછી તો એને એક્ઝામ આપી, શું થયું આઈ ડોન્ટ નો. આજની તારીખમાં બી પ્રવાસો એટલો જ પ્રેમ એની માટે, 2 વખત એકની એક ભૂલ કરીને આપણી પાસે કોઈક આવે, પછી આપણે એને લૂઝ કરી દઈએ કે ભાઈ આને છોડ, આને સુધરવું નહીં. અને એમાં બી આપણી પાછળ 1.5-2 લાખ યુવકો ફરતા હોય તો આપણે આ યુવક પાછળ ધ્યાન આપીએ. હે બોલો, વિચારને તો પામો. આપણે વિચારવા જેવું છે કે આનો પ્રેમ કેટલો બધો અનબાયસ છે. નાનામાં નાના યુવક આટલા લેવલની ભૂલ, આ તો ચોરીની કીધી, કેટલા બધા યુવકોએ આનંદ સ્વામી, ગુરુ, પ્રભુ સ્વામી પાસે એવી ખાનગી કરી છે. પેલો વ્યક્તિ ક્યારે સ્વામીજીને બોલી શકે કે હું લઉં છું? તો સ્વામીજીનો પ્રેમ કેવો હશે કે એની આગળ માણસ ખુલ્લો બોલી કે સાધુ આગળ કે સ્વામી? અને બહુ જ એક્સ્ટ્રીમ લેવલની ખરાબમાં ખરાબ ભૂલો, જે એકદમ જાનવર લેવલની નીચ કક્ષાની ભૂલો બી લોકોએ એમની આગળ ખુલ્લી કરી છે. તો પ્રેમ હશે તો ખુલ્લી કરી શકતા કે એમને એમ કોઈ કહે, આપણને બીક ના લાગે જો કડક હોય તો. તો એ સાધુ એવા છે. એની આજે દીક્ષા દિન છે. દીક્ષા ક્યારે લે? એક વ્યક્તિ, અમે રેડિફમાં જોબ કરતા હતા, રેડિફમાં જોબ કરતા હતા ત્યારે બધા પ્રસંગો પાત, એટલે એક અહીંયા આગળ ફેમિલી, એટલે અહીંયા આગળ એકેડેમિક્સમાં શિફ્ટ થવાનું નક્કી થયું. સ્વામીજીને મળવા ગયા કે હું IT પ્રોફેશનલ છું અત્યારે, સારી સેલરી, મુંબઈમાં બધું જ સેટલ્ડ, બધું જ કંપની બહુ જ સારી, કંપનીનું જ બધું, ફ્લેટ બેટ બધું, 65,000 ભાડું કંપની ભરે ફ્લેટનું, આપણે મફત રહેવાનું, એટલું સારું બધું, સાનુકૂળ. સ્વામીજીને પૂછ્યું કે હવે અહીંયા આગળ ફેમિલી છે તો, અને મેઇન તો અહીંયા આગળ સંતો અને હરિભક્તો છે, સત્સંગ અહીંયા આગળ છે, પૈસો તો બધાએ ભગવાન અહીંયા લખેલો તો કંઈ નહીં આપે, ભગવાન આપણામાં લખેલું હશે તો ભગવાન ગમે ત્યાં આપશે પૈસો. તો રેગિસ્તાનમાં અરબો લોકો નહીં પૈસાવાળા, તો આપણને અહીં નહીં હાલે. તો આપણે સ્વામીજી પાસે જવું હતું, સત્સંગ મળી જાય તો કંઈક સંસ્કાર સારા પડે એવી ઈચ્છા હતી. સ્વામીજી મને શું લીટી કીધી સાંભળજો ખાલી. સ્વામી મને શું કહે ખબર? સ્વામી કે માસ્તર પહેલો નરકે જાય કે. એમ કહું દયાળુ આશીર્વાદ આપો છો, ધમકી આપો છો, આપણે પ્રોફેસર થવા આવીએ છે. મેં કે તારી પર જવાબદારી વધાર. 60માંથી 1 છોકરો બંક મારે તો 1 બંક ગણાય, 60માંથી 60 બંક મારે તો 8 બંક ગણાય. સ્વયં કે તમારી જવાબદારી વધારે કહેવાય. તો વ્યક્તિ જ્યારે એક ફેકલ્ટી ખાલી થાય છે, તમારું લૌકિક જગતનું સબ્જેક્ટ ભણવા માટે એક વ્યક્તિ સાહેબ થાય છે, તો બેનિફિટ કોને મળ્યો? અત્યારે તમને એવું લાગે તમારો પગાર સારો જ છે, ભાઈ ફાઇનલી તો બેનિફિટ સ્ટુડન્ટને. સારો વ્યક્તિ 100% સેટલ જ્યારે એક પ્રોફેસર થાય તો બેનિફિટ 1000% સ્ટુડન્ટ્સને. તો એક સારો જેન્યુઇન વ્યક્તિ, જીનિયસ વ્યક્તિ, બધી રીતે લૌકિક જગતમાં સેટલ્ડ, બધી રીતે સ્ટ્રોંગ, એ જ્યારે સાધુ થાય તો કોને ફાયદો થાય? એમને,
એમને તો આ મિલનભાઈ ના કીધું 50 યર્સ એટ ધ એજ ઓફ 70 એનું રૂટીન આપણે ફોલો ના કરી શકીએ, નોટ પોસિબલ. યંગ એજમાં આપણે એનું રૂટીન ફોલો ના કરી શકીએ, થિંક અબાઉટ ઇટ. તો એ સાધુ કોની માટે થયા? બે લીટી યાદ રાખવા જેવી છે. એક, ભગવાનનો પ્રેમ, હરિપ્રસાદ સ્વામી પ્રભુ સ્વામીનો પ્રેમ એ અનહદ છે, મહાસાગર કરતાં મોટો છે. બીજું કે આપણી માટે સાધુ થયા છે. આ એક લીટી બહુ સ્ટ્રોંગલી યાદ રાખવા જેવી છે. આપણી માટે જ સાધુ થયા છે. કૃષ્ણ પરમાત્મા ધરતી પર કોની માટે આવ્યા? એ 5 પાંડવો માટે આવ્યા. આ દીક્ષા કેમ લીધી આજે? આપણી માટે જ લીધી. આજે આપણી મધર અને ફાધરની બર્થડે ગણાય. આત્માના માગે માગે તે આપે એવો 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 દિવસ આજે. દિલથી માગવું જોઈએ. આમ માગીને શું માગવું છે? પેલા દીકરા જેવું માગવું છે કે આ વખતે એક્ઝામ છે, મેં કશું વાંચ્યું નહીં, આવું માગવું છે? એટલે નેક્સ્ટ એક્ઝામમાં ફરી જવું પડે? શું માગવું છે વિચારો. દરેક એક્ઝામમાં માગવા જવું છે? કે એને એવું કીધું કે ભગવાનનો રાજીપો જોઈતો હોય તો આ કરું, તો આપણે માગવું શું છે? મારી એક જ કન્કલુડિંગ લીટી કહીને મારી સેવા પૂરી કરું. એક જ લીટી કન્કલુડિંગ. એ જેવા કહે છે ને એવા આપણે આરામથી થઈ શકીએ. મારે બી સમજવાની છે આ વાત, આપણે બધાએ સમજવાની છે. એ કહે છે એટલે કરી શકે એવા છે. એ જેવા આપણને કહે છે એવા એ આપણને કરી શકે એવા છે જ, તો જ કહે, બાકી કહે નહીં. તો આપણે માગવાનું છે. બીજી લીટી આ જ છે કે આપણી માટે જ સાધુ થયા છે, આપણને સુખી કરવા જ સાધુ થયા છે, આપણને એવા સ્વધર્મયુક્ત બનાવવા જ સાધુ થયા છે. અને એ રાહ જોઈને બેઠા છે કે તમે મને સંભાળો છો, તમે મને પૂછો છો. આપણી જીવની અવડાઈ છે કે બીજા પદાર્થ સામું જુએ પણ ભગવાન સામું જુએ નહીં. બીજા પદાર્થ એટલે એક એક લીટી આપણને લાગે છે કે નહીં, ચલો સભામાં બેઠા બેઠા સમજી જાઓ. લો, ભગવાન સ્વામીને ગુણાતીત સ્વામી 250 વર્ષ પહેલાં લખેલી છે, બીજા પદાર્થ સામું જુએ પણ ભગવાન સામું જુએ નહીં. સભા જ એક એક જણ વિચાર લો. મારે તમને ક્રોસ નહીં કરવા, તમે બધા જીનિયસ, બધા જ ઇન્ટેલિજન્ટ છે, કોઈ ખોટા છે જ નહીં. પણ કંઈક શાસ્ત્રમાં લખેલું છે ને એમાં આપણી કંઈક બાળક બુદ્ધિમાં ભૂલ થાય છે. વિચારો, એમને કોઈ ફાયદો નહીં આપણને સમજાય ને. સ્વામીજીની ચરણોમાં પ્રાર્થના કરી, પ્રભુ સ્વામી ચરણોમાં પ્રાર્થના કરી, દયાળુ આજે તમે અમારી માટે દીક્ષા લેવાનો સંકલ્પ કર્યો. આપે દીક્ષા લીધા પછી આપે સહન જ કર્યું છે, અનહદ સહન કર્યું છે, અનહદ ઝેર લીધું જ છે પોતા પર, અને અનહદ પ્રેમને અમૃત વરસાયું છે અમે બધા પર. અમને લેર કરાય છે જ્યારે આપે સહન કર્યું છે, આપણે માર ખાધો છે. હવે અમને એવો બુદ્ધિયોગ આપો કે આપનો રાજીપો લઈ શકીએ. એ જ આપને આપનો બી અંતરનો અભિપ્રાય છે અને અમારે બી સુખી થવા માટે એ જ માર્ગ છે કે આપનો રાજીપો લઈ શકીએ. આપે અમને જેવા બનાવવા છે એવા અમે બની શકીએ. એ માટે આપ અમ સૌ દીકરાઓ પર કૃપા કરો, આશીર્વાદ આપો, બુદ્ધિયોગ આપો, અનુગ્રહ કરો. આપે જે બે સંતો અમને આપ્યા છે એની સાથે અમારી ખુલ્લા દિલની દોસ્તી વધતી જ જાય, વધતી જ જાય, એવું કંઈક આપ અમને સંજોગ ગોઠવી આપો. એવું આપ અમારી પર રૂડા આશીર્વાદ વરસાવો. એ જ આપના ચરણોમાં પ્રાર્થના. સજાનંદ સ્વામી મહારાજની જય, હરિપ્રસાદ સ્વામી મહારાજની જય, જય જય પ્રભુજ સ્વામી મહારાજની જય, જય જય. એકવાર જોરદાર તાળીઓથી આપણે ચિરાગભાઈનું અભિવાદન કરીએ. અદ્ભુત માર્ગદર્શન ચિરાગભાઈ આપણને આપ્યું, કેવી રીતે ગુરુહરિને ઇઝીલી રાજી કરી શકાય, ક્યાં આગળ આપણે પાછા પડીએ છીએ એમની આપણે અદ્ભુત વાત કરી. આજે માંગવાનો દિવસ છે, એમણે વાત કરીને કે આજે તો હકથી માંગવાનો દિવસ છે, કારણ કે એને આપણા દીકરા માન્યા છે આપણને. તો દીકરો દીકરા મા બાપ પાસે ના માંગે તો કેની પાસે માંગે? એમને કીધું ને આજે તો બર્થડે છે, આજે પાર્ષદી દીક્ષા દિવસ છે ને આપણે માંગવું છે ગુરુહરિન ચરણે. અક્ષર નમન કરતાં કરતાં આપણે માંગીએ કે હે પ્રભુ સ્વામીજી, હે ગુરુહરિ, આપનું જીવન તો ખરેખર અગાધ છે. એમ ચિરાગભાઈ વાત કરીને આપનો પ્રેમ અનહદ છે, નો વન કેન બીટ ધેટ લવ. તમે જે અમને પ્રેમ કરી રહ્યા છો,
તમારા પ્રેમની સામે અમારી બાળક બુદ્ધિને વિચાર કરીએ તો અમે હાવ કહેવાય ને કે કક્ષા વગર તમે તમારો પ્રેમ અમને નિરંતર આપ્યા જ કરો છો, આપ્યા જ કરો છો. અમારી એકે ભૂલ આપ નજરની સમક્ષ રાખતા નથી, છતાં પણ આપનો પ્રેમ વહ્યા જ કરે છે, વહ્યા જ કરે છે. કેમે કરીને અમે ગુરુહરિને રાજી કરી શકીએ, ભગવાનના સજા ભૂલકું બની શકીએ, એ માટે નિરંતર આપ દાખલો કર્યા જ કરો છો, કર્યા જ કરો છો. તો હે દયાળુ, હે પ્રભુ સ્વામીજી, આજે અદ્ભુત મહામંગલકારી દિવસ છે. આપના ચરણે પ્રાર્થના કરીએ કે અમે પણ એ જ સિન્સિયરિટીથી, એ જ ફોકસ્ડ લાઈફથી આપને ગમે છે એવું સ્વધર્મયુક્ત જીવન જીવી શકીએ, અને આપને ગમે છે એ સ્વધર્મયુક્ત જીવવા માટે, સ્વધર્મયુક્ત જીવવા માટે એ અદ્ભુત સંતો અને લીડર સાથે ખુલ્લા દિલની દોસ્તી રાખી શકીએ. તો એ માટે અમને ખૂબ ખૂબ બળ આપો. એ સાથે જ આપણે સૌ ભેગા મળીને અક્ષર નમન કરીએ. સેવા, સ્મૃતિ, સુહૃદભાવ, સ્વધર્મ. સેવા, સ્મૃતિ, સુહૃદભાવ, સ્વધર્મ. સેવા, સ્મૃતિ, સુહૃદભાવ, સ્વધર્મ. થેન્ક યુ. આ સાથે જ આપણે આજની આ મહામંગલકારી દિનની સભાને આપણે અહીં જ વિરામ આપીએ છીએ. સૌ યુવકોને ચરણે પ્રાર્થના છે શ્રી ઠાકોરજીના દર્શન કરી, જે પ્રસાદ ગ્રહણ કરી પોતાના ગંતવ્ય સ્થાન તરફ પધારે. એ સાથે જ સૌને અંતરના જય સ્વામી.